Hello students, Jai Swaminarayan. I am Deepika Prajapati from Computer Department, and now in this session we will discuss about dynamic web page development and data structure. So, welcome to all of you in our computer engineering department. Now, in general day, people use a web application. So, how to make a web application and what is the basic concept of web application? So, whenever any user requests to make a web application, then web developers start work based on a user request. Nowadays, every people use a web application. So, what is the basic concept of web application? Here in this photo, અહીં તમે વેબ એપ્લિકેશનનો એક ફ્લો ચાર્ટ જોઈ શકો છો. તો ફર્સ્ટ ઓફ ઓલ વેબ એપ્લિકેશન પરફોર્મ કરવાનું સ્ટાર્ટ ક્યાંથી થાય છે? તો જ્યારે પણ યુઝર વેબ એપ્લિકેશન બનાવવા માટે વેબ ડેવલપરને રિક્વેસ્ટ કરે છે ત્યારે વેબ ડેવલપર એઝ પર રિક્વાયરમેન્ટ ઓફ ક્લાયન્ટની રિક્વાયરમેન્ટ પ્રમાણે વેબ એપ્લિકેશન બનાવવાનું સ્ટાર્ટ કરે છે. સો ફર્સ્ટ ઓફ ઓલ યુઝર સેન્ટ્રિસ્ટ ટુ રિક્વેસ્ટ એની વેબ ડેવલપર કે કોઈ વેબ ડેવલપરને રિક્વેસ્ટ કરે છે વેબ એપ્લિકેશન બનાવવા માટે ત્યારે વેબ ડેવલપર શું કરે છે? વેબ એપ્લિકેશન બનાવવાનું સ્ટાર્ટ કરે છે. સો વેબ એપ્લિકેશન બની ગયા બાદ એને શું કરવામાં આવે છે? ટેસ્ટ કરવામાં આવે છે. ટેસ્ટિંગ થયા પછી પૂરેપૂરી વેબ એપ્લિકેશનને પબ્લિશ કરવામાં આવે છે. ઇટ મીન્સ ડિપ્લોય કરવામાં આવે છે. અને જ્યારે વેબ એપ્લિકેશન પબ્લિશ થઈ ગયા બાદ પૂરેપૂરી એપ્લિકેશનનો ડેટા કોઈ એક જગ્યાએ સ્ટોર કરવા માટે શેનું યુઝ કરવામાં આવે છે? ડેટાબેઝનો. સો ડેટાબેઝ શું કરે છે? પૂરેપૂરા ડેટાને કોઈ એક જગ્યાએ સ્ટોર કરીને રાખે છે. ત્યારબાદ રિસર્ચ એન્ડ એનાલાઇઝ એટલે કે વેબ એપ્લિકેશન પૂરેપૂરી પબ્લિશ થઈ ગયા બાદ એને શું કરવામાં આવે છે? એનાલાઇઝ કરવામાં આવે છે. સો ધીસ ઇઝ ધ બેઝિક કન્સેપ્ટ ઓફ અવર વેબ એપ્લિકેશન. તો વેબ એપ્લિકેશનનો બેઝિક કન્સેપ્ટ સ્ટડી કરી ગયા. નાઉ નેક્સ્ટ ઇન્ટ્રોડક્શન અબાઉટ HTTP. સો વોટ ઇઝ ધ HTTP? HTTP આપણે કોને કહેવાય? HTTPનું ફૂલ ફોર્મ આઈ થિંક બધાને ખબર હોય છે. HTTP સ્ટેન્ડ્સ ફોર હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ. બટ વોટ ઇઝ ધ વર્કિંગ ઓફ HTTP? HTTPનું વર્કિંગ શું છે? તો એ આપણે અહીંયા જાણી લઈએ કે જ્યારે પણ કોઈ પણ લેંગ્વેજ આપણે યુઝ કરતા હોઈએ છીએ, ફોર એક્ઝામ્પલ HTML લેંગ્વેજ યુઝ કરીએ છીએ તો એનો બેઝ કોઈ એક પ્રોટોકોલ પર રહેલો હોય છે. તો HTML લેંગ્વેજનો યુઝ આપણે જ્યારે કરીએ છીએ તો એનો બેઝ કોઈ એક પ્રોટોકોલ પર રહેલો છે. તો ફોર એક્ઝામ્પલ અહીં આપણે HTTP પ્રોટોકોલ પરથી વધારે આઈડિયા લઈએ. સો HTTP ઇઝ નથિંગ બટ a hypertext transfer protocol. So it's also known as a request response model. So why it is known as a request response model? Because HTTP પ્રોટોકોલના નામ પરથી જોવા જઈએ તો એ શું કહે છે કે હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ. મીન્સ કે એ શું કરે છે? પ્રોટોકોલ ટ્રાન્સફર કરે છે. હવે ટ્રાન્સફર શું કરશે? તો કોઈ પણ યુઝર અધરવાઇઝ ક્લાયન્ટની રિક્વેસ્ટને હવે આ રિક્વેસ્ટ જે છે એ ક્યાં પહોંચાડશે? સર્વર સુધી. એટલે કે ક્લાયન્ટની જે રિક્વેસ્ટ છે એને સર્વર સુધી પહોંચાડવાનું કામ કોણ કરે છે? પ્રોટોકોલ. સો પ્રોટોકોલ શું કામ કરે છે? કમ્યુનિકેશન કરવાનું. કમ્યુનિકેશન કોનું કરશે? વેબ ક્લાયન્ટ. અધરવાઇઝ વેબ ક્લાયન્ટ શેનો યુઝ કરીને રિક્વેસ્ટ મોકલે છે? તો વેબ ક્લાયન્ટ જે છે એ વેબ બ્રાઉઝરનો યુઝ કરીને રિક્વેસ્ટ મોકલે છે. તો વેબ બ્રાઉઝર તમે જનરલી અત્યારના દિવસોમાં જોવા જશો તો મોસ્ટ ઓફ પીપલ ગૂગલ ક્રોમનો યુઝ કરે છે. તો ક્રોમ શું છે? ક્રોમ ઇઝ અ નથિંગ બટ અવર વેબ બ્રાઉઝર. એ આપણું શું છે? વેબ બ્રાઉઝર છે. તો વેબ બ્રાઉઝરનો યુઝ કરીને કોઈ પણ ક્લાયન્ટ અધરવાઇઝ યુઝર એડ્રેસ બારમાં HTTP પ્રોટોકોલનો યુઝ કરીને રિક્વેસ્ટ મોકલે છે. કોને મોકલશે? સર્વરને. હવે સર્વર શું કરશે? ત્યાંથી રિક્વેસ્ટ રીડ કરશે. ક્લાયન્ટની રિક્વેસ્ટ રીડ કર્યા બાદ એને શું આપશે? રિસ્પોન્સ બેક આપશે. તો આ જે વસ્તુ પ્રોવાઈડ કરે છે
કમ્યુનિકેશન બિટવીન અ વેબ બ્રાઉઝર એન્ડ વેબ સર્વર, તો એ વસ્તુ પ્રોવાઈડ કરવાનું કામ કોણ કરે છે? પ્રોટોકોલ. કયો પ્રોટોકોલ? HTTP પ્રોટોકોલ. So HTTP protocol is a request response standard between client and server. Hypertext transfer protocol is a stateless protocol which is meant to transfer information on intranets and world wide web. અત્યારે હાલના દિવસોમાં જો તમે ગૂગલ ક્રોમની અંદર કંઈ પણ ટાઈપ કરીને સર્ચ કરતા હો છો તો www. કરીને તમે ટાઈપ કરો છો. સો www શું છે? વર્લ્ડ વાઇડ વેબ. હા, વર્લ્ડ વાઇડ વેબ પરથી આપણને આઈડિયા આવે કે ઇન્ટ્રાનેટ અધરવાઇઝ ઇન્ટરનેટ પર જેટલી બી સાઇટ રિલેટેડ પ્રોવાઈડ ઇન્ફોર્મેશન થવાની છે એ શેના બેઝ પર આપણને મળે છે? HTTP પ્રોટોકોલ થ્રુ. સો HTTP is also known as a request response model. Now client and server કઈ રીતે વર્ક કરે છે? તો ક્લાયન્ટ શું કરશે? રિક્વેસ્ટને મોકલવાનું કામ. તો એ રિક્વેસ્ટ મોકલે તો એ જાતે જ ક્રિએટ કરવાનું છે રિક્વેસ્ટ. સો ક્લાયન્ટ મેક અ HTTP રિક્વેસ્ટ એન્ડ ઇટ કેન બી યુઝડ બાય વેબ બ્રાઉઝર, સ્પાઈડર or other end user tools. Client is referred as a user agent. એટલે કે ક્લાયન્ટને યુઝર એજન્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે અને એ જે રિક્વેસ્ટ સેન્ડ કરવાનું છે સર્વરને તો એ શેના બેઝ પર સેન્ડ કરશે? વેબ બ્રાઉઝર થ્રુ. હવે વેબ બ્રાઉઝર એવું નથી કે ઓનલી ગૂગલ ક્રોમ જ યુઝ કરી શકાય. મેની ટાઈપ્સ ઓફ વેબ બ્રાઉઝર અવેલેબલ ઇન અવર સાઇટ. ફોર એક્ઝામ્પલ ગૂગલ ક્રોમ, Internet Explorer. Internet Explorer is the by default web browser in provided by our operating system. આપણે ઓપરેટિંગ સિસ્ટમની અંદર ઇન્ટરનેટ એક્સપ્લોરર બાય ડિફોલ્ટ જ પ્રોવાઈડ થાય છે. નેટસ્કેપ નેવિગેટ, મોઝિલા, ફાયરફોક્સ, ઓપેરા મિની, આ બધાને આપણે શું કહી શકીએ? વેબ બ્રાઉઝર, જેનો યુઝ કરીને આપણે કોઈ પણ વસ્તુ ફાઇન્ડ કરવી છે, કોઈ સાઇટ ફાઇન્ડ કરવી છે તો વેબ બ્રાઉઝર થ્રુ આપણે રિક્વેસ્ટ સેન્ડ કરી શકીએ છીએ. એન્ડ સર્વર શું કરે છે? સર્વર ક્લાયન્ટ તરફથી આપણને જે રિક્વેસ્ટ મળે છે એને પહેલાં રીડ કરશે અને પછી એ જ ક્લાયન્ટને રિસ્પોન્સ આપે છે. તો આને આપણે એક ફિગર થ્રુ સમજીએ તો વધારે આઈડિયા આવશે. ફોર એક્ઝામ્પલ, અહીં એક ક્લાયન્ટે ફાયરફોક્સ, મોઝિલા ફાયરફોક્સ વેબ બ્રાઉઝર થ્રુ રિક્વેસ્ટ મોકલે છે તો એ રિક્વેસ્ટ અપાચ HTTP સર્વર સુધી પહોંચે છે. સર્વર શું કરશે? ક્લાયન્ટ તરફથી આવેલી રિક્વેસ્ટને રીડ કરશે એન્ડ ધેન ગિવન અ રિસ્પોન્સ બેક ટુ ક્લાયન્ટ અને ક્લાયન્ટને પાછો રિસ્પોન્સ આપશે. તો રિસ્પોન્સની પ્રોસેસમાં પણ સ્ટેપ છે કે ડાયરેક્ટલી રીડ કર્યા પછી તરત જ રિસ્પોન્સ ક્લાયન્ટને નહીં મળે. તો એના માટે રિસ્પોન્સ જે છે સર્વર કઈ ટાઈપનું રિસ્પોન્સ આપે છે, કયા સ્ટેપ ફોલો કર્યા બાદ. તો રિસ્પોન્સ કઈ રીતે આવે છે? તો જ્યારે પણ કોઈ સાઇટ તરફથી રિક્વેસ્ટ જાય છે તો વેબ સર્વર શું કરે છે? ફર્સ્ટ ઓફ ઓલ સર્વર ફાઇલ સિસ્ટમ રીડ કરે છે કે કઈ ફાઇલ સિસ્ટમ આપણને સર્ચ કરવા માટે કીધું છે. તો ફર્સ્ટ ઓફ ઓલ ફાઇલ સિસ્ટમ સર્ચ થશે, એનું એક્ઝિક્યુશન થશે. જો ફાઇન્ડ થશે તો રિસ્પોન્સ આપણને પાછો મળશે અને ફાઇન્ડ નહીં થાય તો તમને ખબર હશે કે 404 કોડ કરીને સર્વર એરર, અધરવાઇઝ યોર ડેટા ઇઝ નોટ ફાઉન્ડ, આવું કરીને લખાઈને આવે છે. તો આ વસ્તુ જે આપણને મળે છે એ કોના થ્રુ મળે છે? વેબ સર્વર થ્રુ. નાઉ નેક્સ્ટ ટોપિક ઇઝ HTML. HTML stands for Hypertext Markup Language. Nowadays, every people search anything about site, then use a HTTP protocol. But HTTP protocol સ્ટડી કર્યા બાદ HTML લેંગ્વેજ કઈ રીતે યુઝ થાય છે એના વિશે આપણે જાણીએ. The definition of HTML describe the content and format of web page using tags. કે જ્યારે પણ કોઈ વેબ એપ્લિકેશનનું ડિઝાઇનિંગ કરતા હોઈએ યુઝિંગ HTML લેંગ્વેજ તો એની અંદર આપણે પ્રોપર ટેગ્સનો યુઝ કરવો પડે. સો ટેગ્સ ડિફાઇન અ સ્ટાન્ડર્ડ ફોર્મેટ, એને ડાયરેક્ટલી રેન્ડમલી એક્સેસ ના કરી શકાય. તો HTML લેંગ્વેજ એનો એક એડવાન્ટેજ છે કે જ્યારે પણ આપણે નોટપેડ
અધરવાઇઝ નોટપેડ પ્લસ પ્લસ યુઝ કરતા હોઈએ HTML માટે, તો નોટપેડ પ્લસ પ્લસ જે એડવાન્સ વર્ઝન નોટપેડનું છે એ આપણને ટેગ ડાયરેક્ટલી પ્રોવાઈડ કરે છે. સો ફોર એક્ઝામ્પલ, ટાઇટલ ટેગ, ટાઇટલ આપો અને ટાઇટલ ટેગને ક્લોઝ કરો. તો આ પ્રકારના ટેગ્સ HTML લેંગ્વેજની અંદર યુઝ કરવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, જ્યારે પણ આપણે HTMLનું કોડિંગ નોટપેડ અધરવાઇઝ નોટપેડ પ્લસ પ્લસની અંદર કરતા હોઈએ તો એની સ્ટાન્ડર્ડ ફોર્મેટ ફોલો કરવી કમ્પલસરી છે કે ટેગ કઈ રીતે પ્રોવાઈડ થાય. તો ફર્સ્ટ ઓફ ઓલ ટેગ જેને એંગ્યુલર બ્રેકેટની અંદર ઓપન કરો. હિયર ધીસ ટાઈપ ઓફ ટેગ ઇઝ નોન એઝ અ એંગ્યુલર બ્રેકેટ ટેગ. ટેગ ઓપન કરો, એટ્રીબ્યુટ્સ પ્રોવાઈડ કરો, ડોક્યુમેન્ટેશન સ્ટ્રક્ચર આપો એન્ડ ટેગને ક્લોઝ કરો. તો જે આ વસ્તુ પ્રોવાઈડ થાય છે એ આપણને શેમાં યુઝ કરવાનું કહે છે? HTML લેંગ્વેજની અંદર, હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજમાં. ફોર એક્ઝામ્પલ કે HTML કોડ જ્યારે આપણે લખવો હોય તો એને કઈ રીતે લખી શકાય? તો એના માટે તમે નોટપેડ અધરવાઇઝ નોટપેડ પ્લસ પ્લસ ફર્સ્ટ ઓફ ઓલ ઓપન કરી લો. તો નોટપેડ અને નોટપેડ પ્લસ પ્લસ જે છે આપણું શું કહેવાય? ટેક્સ્ટ એડિટર વર્ઝન, જે ઓનલી આપણને ટેક્સ્ટ રાઇટ ડાઉન કરવા માટે પ્રોવાઈડ થયેલું છે. સો ઓપન યોર ટેક્સ્ટ એડિટર નોટપેડ, ટાઈપ ધ ફોલોઈંગ લાઇન ઓફ કોડ ઇનટુ ધ ડોક્યુમેન્ટ. અને આ પ્રકારનું HTML કોડિંગ નોટપેડની અંદર રાઇટ ડાઉન કરો. ફર્સ્ટ ઓફ ઓલ ઓપન અ HTML tag, then open a head tag, after open title tag, title આપો, title tag close કરો, then closing the head tag, after opening the body tag, given a body statement message within a body tag and then closing the body tag, and next finally close the HTML tag. So this is the basic structure and create a HTML file page format. The another example of HTML coding is that if you want to write a paragraph in a HTML code, then you must open the P tag. P stands for a paragraph tag. કે જ્યારે પણ તમારે HTMLની અંદર કોઈ પેરેગ્રાફ રાઇટ કરવો હોય તો એના માટે પણ એક સ્ટાન્ડર્ડ ટેગ પ્રોવાઈડ કરે છે HTML. તો એ કયો ટેગ છે? પેરેગ્રાફ P. ફોર એક્ઝામ્પલ, ફર્સ્ટ ઓફ ઓલ ઓપનિંગ ધ HTML tag, next opening the head tag, after opening the title tag, given the title of our web page, close the title tag and head tag. Here note it that title tag must be enclosed within a head tag. title tag હંમેશા head tag ક્લોઝ થાય એના પહેલાં જ ક્લોઝ કરવો પડે છે. After closing the head tag, opening the body tag, and જ્યારે પણ આપણે પેરેગ્રાફ રાઇટ કરવો હોય ત્યારે કમ્પલસરી P ટેગ ઓપન કરો, કોઈ પણ સ્ટેટમેન્ટ અધરવાઇઝ પેરેગ્રાફ રાઇટ ડાઉન કરો, પેરેગ્રાફ ટેગ ક્લોઝ કરો, આફ્ટર બોડી ટેગ ક્લોઝ એન્ડ ધેન HTML ક્લોઝ. તો આ કોડ એક વખત નોટપેડ અધરવાઇઝ નોટપેડ પ્લસ પ્લસમાં લખાઈ ગયા બાદ નેક્સ્ટ સ્ટેપમાં શું પ્રોસેસ કરવી? તો એને હવે આપણે શું કરવાનું છે? સેવ કરવાનું છે. સેવ ઓલરેડી થઈ ગયું હોય તો તમે સેવ એઝ આપો, બટ સેવ કરતી વખતે ફાઇલને હંમેશા તમારે .html એક્સટેન્શન સાથે જ સેવ કરવાની. અહીં મેં ફોર એક્ઝામ્પલ તરીકે ફાઇલને કયા નામે સેવ કરી છે? sample.html. જ્યાં પણ ફાઇલ આપણી સેવ થઈ જાય ત્યાંથી આપણે ઓપન વિથ એની બ્રાઉઝર એઝ યુ વોન્ટ, તમે જે ઈચ્છો એ બ્રાઉઝરની સાથે તમારે એને રન કરવાની છે. ફોર એક્ઝામ્પલ, મેં sample.htmlને ડેસ્કટોપ પર સેવ કરું છું તો હું ડેસ્કટોપ પર જ્યાં મારી ફાઇલ સેવ થઈ છે ત્યાં રાઇટ ક્લિક આપવાની અને ઓપન વિથ કોઈ પણ બ્રાઉઝર તમે જે ચૂઝ કરો એ ગૂગલ ક્રોમ છે, નેવિગેટ નેસ્કેપ છે, ઓપેરા મિની છે, ઇન્ટરનેટ એક્સપ્લોરર છે, મોઝિલા ફાયરફોક્સ છે, તમારે જે પણ બ્રાઉઝરની અંદર ફાઇલ રન કરવી હોય એને સિલેક્ટ કરશો એટલે તમને આ પ્રકારનું આઉટપુટ શો થશે. તો આ જે છે આપણું શું છે? મેઇન બેઝિક વેબ એપ્લિકેશનનું કોડિંગ, કે HTML લેંગ્વેજનો યુઝ કરીને આ પ્રમાણે આપણે પૂરેપૂરો પ્રોજેક્ટ વેબ એપ પર કરી શકીએ છીએ. તો ધીસ ઇઝ અવર સેમ્પલ HTML logical program
and this is the basic knowledge about HTML language. તો અહીં તમે જુઓ છો કે આ આપણો ફર્સ્ટ પેરેગ્રાફ છે, વચ્ચે સ્પેસ મળી અને સેકન્ડ પેરેગ્રાફ આવ્યો અને અહીં આપણને શું મળશે? ટાઇટલ. જે તમે આગળ ટાઇટલ આપો છો ટાઇટલ ટેગની અંદર, એ આપણને ક્યાં મળશે? ટોપ ઓફ અવર વિન્ડો સ્ક્રીનની અંદર. નેક્સ્ટ, નાઉ લેટ્સ વી સ્ટડી અબાઉટ ધ ડેટા સ્ટ્રક્ચર. હવે ડેટા સ્ટ્રક્ચર શું છે એના વિશે ઇન્ફોર્મેશન લઈએ. સો ડેટા સ્ટ્રક્ચર ઇઝ nothing but a particular way of collecting data to organize in our computer system. એટલે કે જેટલા પણ ડેટા આપણી જોડે હોય એને કમ્પ્યુટરમાં ક્યાંક સ્ટોર કરેલા હોય, તો આ સ્ટોર કરેલા ડેટાને વ્યવસ્થિત રીતે ઓર્ગેનાઇઝ કરવા માટે શાની જરૂર પડે છે? ડેટા સ્ટ્રક્ચરની. સો અ ડેટા સ્ટ્રક્ચર ઇઝ અ પર્ટિક્યુલર વે ઓફ ઓર્ગેનાઇઝિંગ ડેટા ઇન અ કમ્પ્યુટર સો દેટ ઇટ કેન બી યુઝડ ઇફિશિયન્ટલી. જો પ્રોપર રીતે ડેટા કમ્પ્યુટરની અંદર ઓર્ગેનાઇઝ થયા હશે તો જ્યારે પણ આપણે એને યુઝ કરવા હશે તો ઇઝીલી યુઝ થઈ શકશે. તો એના માટે આજના દિવસમાં ડેટા સ્ટ્રક્ચર ઇઝ અ મેઇન કન્સેપ્ટ ઓફ અવર કમ્પ્યુટર એન્જિનિયરિંગ. ડેટા સ્ટ્રક્ચર કમ્પ્યુટર એન્જિનિયરિંગ માટે ખૂબ જ મહત્ત્વનો ટોપિક થઈ જાય છે. સો ડેટા સ્ટ્રક્ચર શા માટે આપણે યુઝ કરવું જોઈએ? Why data structure needed in our computer department? So human requirement with a computer are going to complex day by day. હાલના દિવસોમાં કોમ્પ્યુટર વગર કામ કરવું શક્ય જ નથી. તો જે પ્રમાણે માણસોની જરૂરિયાત છે એ અત્યારે ડે બાય ડે જોવા જઈએ રોજબરોજની જિંદગીમાં તો ખૂબ જ જરૂરિયાતમંદ બનતી જાય છે અને જરૂરિયાતમંદ બનતી હોવાના કારણે કોમ્પ્લેક્સિટી પણ પ્રોવાઈડ થઈ જાય છે, એટલે કે વધારે પડતું અઘરું બની જાય છે. સો હ્યુમન રિક્વાયરમેન્ટ વિથ કમ્પ્યુટર આર ગોઈંગ ટુ કોમ્પ્લેક્સ ડે બાય ડે. તો આ જે કોમ્પ્લેક્સ આપણને અઘરો બનતો જતો સવાલ છે એને સોલ્વ કરવા માટે આપણે શાનો યુઝ કરીએ છીએ? ડેટા સ્ટ્રક્ચરનો. ટુ સોલ્વ ધ કોમ્પ્લેક્સ રિક્વાયરમેન્ટ ઇન ઇફિશિયન્ટ વે વી નીડ ધીસ સ્ટડી. એના માટે આપણે ડેટા સ્ટ્રક્ચરનો અભ્યાસ કરવો ખૂબ જ જરૂર છે. અને એ જે આપણને પ્રોવાઈડ કરે છે કોમ્પ્લેક્સિટીનું સોલ્યુશન, એના બે ટાઈપ હોય છે. એક તો સ્પેસ કોમ્પ્લેક્સિટી એન્ડ ટાઈમ કોમ્પ્લેક્સિટી. કે આપણા કોમ્પ્યુટરની અંદર જે ડેટા સ્ટોર થયો છે, જે મેમરીની અંદર સ્ટોર થયો છે, એ સ્ટોર થયેલો ડેટા કેટલી સ્પેસ રોકે છે એના પર ડિપેન્ડ છે. અને એની સાઇઝ કેટલી છે, કેટલા કેબીનો છે, કેટલી એમબીનો ડેટા છે, કેટલા જીબીનો ડેટા છે, એની લેન્થ કેટલી છે, તો એ બધું પ્રોવાઈડ કરે છે આપણને ડેટા સ્ટ્રક્ચર. સો ડેટા સ્ટ્રક્ચર ઇઝ અ વેરી નીડેડ કન્સેપ્ટ ઇન અવર કમ્પ્યુટર ડિપાર્ટમેન્ટ, કમ્પ્યુટર એન્જિનિયરિંગ. સો હિયર ધ ક્લાસિફિકેશન ઓફ ડેટા સ્ટ્રક્ચર. ડેટા સ્ટ્રક્ચરને બે પાર્ટની અંદર ડિવાઈડ કરવામાં આવે છે: સિમ્પલ ડેટા સ્ટ્રક્ચર and compound data structure. Compound data structure is also known as a abstract data structure. Simple data structure have many parts. First of all, integer, float, character and pointer. હવે તમને આ ક્લાસિફિકેશન ઓફ ડેટા સ્ટ્રક્ચર અત્યારે સ્ટડી કરવામાં થોડું લેન્ધી લાગશે, કારણ કે આની અંદર જે યુઝ થયેલા વર્ડ છે તમે ફર્સ્ટ ટાઈમ સાંભળતા હશો. બટ હું તમને સમજાવું કે અહીં ઇન્ટેજરનો મિનિંગ શું થશે. તો ફોર એક્ઝામ્પલ કે આપણે કોઈ પર્સનની એજ એટલે કે એની ઉંમર કમ્પ્યુટરના પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં આપવી હોય તો ડાયરેક્ટલી આપણે એને લખી ના શકીએ. એના માટે પ્રોપર એક ડેટા ટાઈપ યુઝ કરવી પડે. તો ઓલવેઝ પર્સનની એજ શેમાં આપણને મળે છે? ન્યુમેરિક ડિઝિટ. ન્યુમેરિક ડિઝિટ મતલબ કે 0 to 9ની અંદર જેટલા પણ ડિઝિટ યુઝ કરીએ છીએ એ ડિઝિટમાં જ આપણને એજ ફાઇન્ડ થાય. ફોર એક્ઝામ્પલ કે કોઈ એક પર્સનની 22 એજ છે, તો આ જે આપણને 22 મળે છે એને આપણે શું કહીશું? ન્યુમેરિક ડિઝિટ. તો ન્યુમેરિક ડિઝિટ કમ્પ્યુટરની ભાષામાં જો આપણે ડિફાઇન કરવી હોય તો એના માટે શું યુઝ કરવું જોઈએ? ઇન્ટીજર ડેટા ટાઈપ. હવે ફ્લોટ, તો કોમ્પ્યુટરની ભાષામાં જો પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં આપણે કોઈ પોઇન્ટિંગવાળી વેલ્યુ આપવી હોય, ફોર એક્ઝામ્પલ કે કોઈ સ્ટુડન્ટના પર્સન્ટેજ નાખવા છે, તો પર્સન્ટેજ એવું શક્ય હોઈ શકે કે પોઇન્ટિંગમાં પણ હોય અને ના પણ હોય. ફોર એક્ઝામ્પલ કે 89.93% આવ્યા છે, જેને આપણે પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં ડિફાઇન કરવા છે.
તો ડાયરેક્ટલી 89 પોઈન્ટ સમથિંગ ના આપી શકીએ. એના માટે પ્રોપર કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં પ્રોપર એક ડેટા ટાઈપ પ્રોવાઈડ થાય છે. તો એના માટે આપણે શું યુઝ કરીશું? ડેટા સ્ટ્રક્ચરની ફ્લોટ ડેટા ટાઈપ. કેરેક્ટર, તો કેરેક્ટર શાના માટે છે? તો કેરેક્ટર જે છે એ કોઈ પણ પર્સનનું નામ આપણે સપોઝ લઈએ તો નામ આપણને શેમાં મળે છે? ABCDની અંદર. ઇંગ્લિશમાં જો આપણે નામ લખતા હોઈએ તો ABCDના આલ્ફાબેટનો યુઝ કરીને લખવો પડે. તો આ જે આલ્ફાબેટ આપણે યુઝ કરીએ છીએ એને આપણે પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં જ્યારે કોડિંગમાં લખતા હોઈએ તો એના માટે શું યુઝ કરવાનું છે? કેરેક્ટર. એન્ડ ધેન પોઇન્ટર. પોઇન્ટર શેના માટે છે? તો પોઇન્ટર ઇઝ અ નથિંગ બટ વન ટાઈપ ઓફ કલેક્શન સ્ટ્રક્ચર. તો પૂરેપૂરું સ્ટ્રક્ચર, ફોર એક્ઝામ્પલ તરીકે કે એજ, પર્સન્ટેજ, અધરવાઇઝ એની ઇન્ફોર્મેશન, આ બધી જ ઇન્ફોર્મેશનને કોઈ એકમાં જ કલેક્ટ કરીને આપણે શો થવી હોય તો એના માટે આપણે શેનો યુઝ કરીએ? પોઇન્ટરનો. હવે કમ્પાઉન્ડ ડેટા સ્ટ્રક્ચરના પણ બે પાર્ટ છે, લિનિયર એન્ડ નોન લિનિયર. લિનિયર મીન્સ કે ડેટા જે છે એ સ્ટેપ બાય સ્ટેપ મીન્સ સિક્વન્સમાં સ્ટોર થતા હોય. રેન્ડમલી એટલે કે જેમ તેમ ડેટા સ્ટોર ના થાય. જેમ તેમ ડેટા સ્ટોર થાય તો એને કહેવાય નોન લિનિયર. અને જો વ્યવસ્થિત રીતે સ્ટેપ બાય સ્ટેપ ડેટા સ્ટોર થતા હોય તો એને કહેવાય લિનિયર ડેટા સ્ટ્રક્ચર. તો સ્ટેપ બાય સ્ટેપ જેમ કમ્પ્યુટરની અંદર જો ડેટા સ્ટોર થતા હોય તો એના પણ વેરિયસ ટાઈપ્સ છે કે સ્ટેપ બાય સ્ટેપ ડેટા સ્ટોર થાય છે તો એ કઈ સ્ટેપ ફોલો થતાં ડેટા સ્ટોર થાય છે. તો ફર્સ્ટ ઓફ ઓલ છે એરે, લિંક લિસ્ટ, ટેગ એન્ડ ક્યુ. અને જો રેન્ડમલી ડેટા સ્ટોર થાય છે એના માટે કોઈ પ્રોપર અરેન્જમેન્ટ નથી તો એના માટે શું યુઝ થાય છે? ટ્રી, ગ્રાફ એન્ડ ફાઇલ્સ. હવે એક્ઝામ્પલ જોઈશું તો વધારે આઈડિયા આવશે. અહીં તમે જુઓ છો કે 5, 6, 4, 3, 7, 8, 9, 2, 1 એન્ડ 2. તો આ જે આપણને ડેટા અહીં શો થયેલો દેખાય છે તો આ ડેટાને કોમ્પ્યુટરની મેમરીમાં સ્ટેપ બાય સ્ટેપ જો આપણે સ્ટોર કરવા હોય તો એની પ્રોપર ઇન્ડેક્સ પોઝિશન આપવી જોઈએ. મતલબ કે એને પ્રોપર એડ્રેસ આપવું જોઈએ કે 0 નંબરના એડ્રેસ પર 5 નંબરનો ડેટા સ્ટોર થશે, 1 નંબરના એડ્રેસ પર 6 નંબરનો ડેટા સ્ટોર થશે, 2 નંબરના એડ્રેસ પર 4 નંબરનો ડેટા સ્ટોર થશે એન્ડ સો. તો આ પ્રમાણેના ડેટા જે છે એને જો આપણે રેન્ડમલી નહીં બટ સિક્વન્સમાં સ્ટેપ બાય સ્ટેપ જો સ્ટોર કરવા હોય તો એના માટે શેનો યુઝ થાય છે? એરેનો. તો આને આપણે શું કહીશું? એરે. હવે આ જે છે એ ન્યુમેરિક ડિજિટ માટે છે. એવી જ રીતે કેરેક્ટર મીન્સ આલ્ફાબેટને પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ કમ્પ્યુટર ડિજિટની અંદર કમ્પ્યુટરના સ્ટોરેજ લોકેશનમાં આપણે વ્યવસ્થિત રીતે સ્ટોર કરી શકીએ તો એને આપણે શું કહીશું? એરે. So array is a commonly used in a computer programming to mean a continuous block of memory location when each memory location store a one fixed length data item. અહીં મેં તમને કીધું એમ કે કોઈ બી ડેટા હોય એને કમ્પ્યુટરમાં સ્ટોર કરવા માટે કોઈ પણ મેમરીની સાથે એડ્રેસ પ્રોવાઈડ થાય છે મીન્સ ઇન્ડેક્સિંગ વેલ્યુ આપવામાં આવે છે. સો 0 એડ્રેસ પર 5 ડેટા સ્ટોર થશે, 1 એડ્રેસ પર 6, 2 એડ્રેસ પર 4, 3 address per 3, 4 address per 7 and so. So it is known as a array. Next, stack. Stack is the most IMP concept of our data structure. તો સ્ટેક કોને કહેવાય? તો તમે અહીં ફિગરમાં જોઈ શકો છો કે અહીં એક ડિસ્કનું સ્ટેન્ડ છે જેમાં 1 by 1 ડિસ્ક એન્ટર કરવામાં આવી છે. તો જો અહીં આ ડિસ્કના સ્ટેન્ડમાં પહેલી ડિસ્ક મૂકેલી છે બ્લુ કલરની, સેકન્ડ ડિસ્ક છે ગ્રીન કલરની, થર્ડ ડિસ્ક છે યલો કલરની અને લાસ્ટમાં ડિસ્ક જે આપણને જોવા મળે છે રેડ કલરની, જે આપણે એન્ટર તો લાસ્ટમાં કરી છે પણ પોઝિશન એની કઈ છે? જો ફર્સ્ટ ડિસ્ક કઈ થઈ ગઈ? રેડ કલર, સેકન્ડ ડિસ્ક યલો, થર્ડ ગ્રીન એન્ડ 4 બ્લુ. પણ ફર્સ્ટમાં આપણે નાખી હતી કઈ ડિસ્ક? અંદર એન્ટર કઈ કરાવડાવી હતી? બ્લુ કલરની. અને ટોપ અપ પોઝિશનમાં આપણને કઈ મળી? રેડ કલરની.
તો આને જે આપણે પ્રોવાઈડ કરીએ છીએ સ્ટેન્ડની અંદર કોઈ ડિસ્કને એન્ટર કરાવ્યા બાદ તો એને પ્રોપરલી કહેવામાં આવે છે સ્ટેક. સ્ટેક મીન્સ LIFO. LIFO મીન્સ લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ. એટલે કે છેલ્લે જે છે એ ઇન થયા બાદ આ જ ડિસ્કને મારે રિમૂવ કરવી હોય તો એના માટે પહેલાં મારે ફર્સ્ટ છે એને આઉટ કરવી પડશે, રેડ, એના પછી યલો, એના પછી ગ્રીન રિમૂવ અને પછી મને બ્લુ કલરની ડિસ્ક રિમૂવ થયેલી જોવા મળે. તો એને આપણે શું કહીએ છીએ? સ્ટેક. તો સેમ ડેટામાં પણ આવું છે કે જો સ્ટેક ફોર્મેટમાં કમ્પ્યુટરની અંદર ડેટા સ્ટોર થશે તો સ્ટેક ફોર્મેટની અંદર જો લાસ્ટમાં ગયેલો ડેટા છે એને આપણે જોઈતો હોય તો ડાયરેક્ટલી આપણે એને લઈ શકશું નહીં. એના માટે પહેલાં આપણે શું કરવું જોઈશે? ફર્સ્ટને રિમૂવ કરવો પડશે, એના પછી સેકન્ડ રિમૂવ કરવો પડશે, થર્ડ રિમૂવ કરવો પડશે અને લાસ્ટમાં જે છે એ ફાઇનલી વી ગેટ અને પછી આપણને તે ડેટા મળે છે. હવે એના પછી જોઈએ ક્યુ. ક્યુ કોને કહેવાય? તો નોર્મલી લાઇન હોય એને આપણે ક્યુ કહીએ છીએ. અહીં તમને ફિગરમાં દેખાય છે કે અહીં જો લાઇન શો થાય છે તો આને આપણે શું કહીશું? ક્યુ. તો સેમ કોમ્પ્યુટરની અંદર પણ આવું જ છે કે ક્યુનો કન્સેપ્ટ શું છે કે કોઈ પણ ડેટા છે એ પોતાની પોઝિશન પર ન રહેતા પાસ થાય. મતલબ કે પહેલી પોઝિશન પરથી પાસ થઈને સેકન્ડ પોઝિશન પર જશે, સેકન્ડ પરથી થર્ડ પોઝિશન પર જશે, થર્ડ પછી ફોર્થ પોઝિશન પર જશે. તો જે ડેટા પાસ થયા બાદ લાસ્ટમાં રિમૂવ થઈ જાય છે એટલે કે ત્યાંથી નીકળી જાય છે તો એને આપણે શું કહીએ છીએ? ક્યુ. ફોર એક્ઝામ્પલ કે અહીં જે આ ક્યુ છે તો માની લો કે અહીં એક ટિકિટ વિન્ડો છે અને ટિકિટ લેવા માટે અહીં બધા જ પેસેન્જરની લાઈન છે. તો ફર્સ્ટ ઓફ ઓલ અહીંથી પેસેન્જર જે એન્ટર થયો હશે એ પાસ થતાં અહીં ટિકિટ વિન્ડો સુધી આવ્યો હશે. પછી જો એને ટિકિટ મળી જશે એટલે અહીં તે શું થઈ જાય છે? રિમૂવ થઈ જાય છે. તો જે પર્સન ફર્સ્ટમાં એન્ટર થાય છે એ જ ટિકિટ લીધા બાદ અહીં ફર્સ્ટથી જ આઉટ થાય છે. સો અહીં આપણે કોમ્પ્યુટરની લેંગ્વેજમાં જોવા જઈએ તો એને આપણે શું કહીશું? FIFO મીન્સ ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ. So Q is a two-ended data structure in which item can be inserted from one end and taken out from another end. એટલે કે વન એન્ડથી જે ઇન્ટર થાય છે એ જ ટેકન આઉટ ફ્રોમ અનધર એન્ડ. એટલે કે જે પણ એન્ટર થશે એ એનું કામ પતાવ્યા બાદ ત્યાંથી રિમૂવ થઈ જાય છે. નેક્સ્ટ, લિંક લિસ્ટ. લિંક મીન્સ મતલબ કે કોઈ પણ ડેટા મોર દેન છે, વધારે છે તો મોર દેન વન ડેટાને કોઈ પણ લિસ્ટની અંદર પુટઅપ કરો અને દરેક ડેટાને લિંક કરો. ફોર એક્ઝામ્પલ અહીં 17 નંબરનો ડેટા છે, 23 છે, 55, 72, 14 એન્ડ 62. તો એક કરતાં વધારે ડેટા થઈ ગયા તો એને એક પ્રોપર લિસ્ટમાં પુટઅપ કરો અને દરેક ડેટાને લિંક કરો. તો લિંક કરવાથી આપણને જ્યારે વધારે ડેટા એક જ ટાઈમે જોઈતા હશે તો લિંક કરેલા ડેટા એ જ સમયે આપણને પ્રોવાઈડ થઈ જાય છે. તો ડેટા સ્ટ્રક્ચર વિશે આ બધું જ બેઝિક નોલેજ હતું કે ડેટા સ્ટ્રક્ચર શું છે, વાય વી નીડ અ ડેટા સ્ટ્રક્ચર, શા માટે આપણે ડેટા સ્ટ્રક્ચર જોઈએ, ડેટા સ્ટ્રક્ચરના કન્સેપ્ટ કયા કયા છે એનું ક્લાસિફિકેશન સ્ટડી કરી ગયા, ડેટા સ્ટ્રક્ચરની અંદર કયા કયા કન્સેપ્ટ યુઝ થાય છે તો એની અંદર આપણે એરે જોયું, સ્ટેક જોયું, ક્યુ અને લિંક લિસ્ટ જોયું. તો આ બધું જ ઓવરવ્યૂ આપણા ડેટા સ્ટ્રક્ચરનું છે અને આ બધી જ વસ્તુ હાલના માર્કેટિંગની અંદર ઇન્ટુ રિયલ ટાઈમ સિસ્ટમ ડેટા સ્ટ્રક્ચર એન્ડ ડાયનામિક વેબ પેજ ડેવલપમેન્ટ કન્સેપ્ટ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ, ખૂબ જ મહત્ત્વનું છે. આઈ હોપ તમને બધાને આ સેશનની અંદર ખૂબ જ મજા આવી હશે. સો થેન્ક યુ ટુ ઓલ ઓફ યુ.